નમસ્તે વિદ્યાર્થી મિત્રો. આજનો આપણો બ્રીજ કોર્સના સેશનમાં અકાઉન્ટમાં આપણે આગળ થોડુંક એક નવો કન્સેપ્ટ શીખવા જઈ રહ્યા છીએ. લાસ્ટ લેક્ચરના અમુક ડાઉટ્સ છે જે આ લેક્ચરમાં હું લઈ લઈશ, બરાબર? એટલે જેને ડાઉટ્સ ખાસ આ લેક્ચર છેલ્લે સુધી જોવે. બીજી વસ્તુ આમાં ઇમ્પોર્ટન્ટ છે કે આજના લેક્ચરમાં આપણે જે વસ્તુ જાણવા જઈ રહ્યા છીએ છે બેઝિક વોકેબ્યુલરી ઓફ અકાઉન્ટ્સ. ઓકે, આ વોકેબ્યુલરી વિશે 10-12 વોકેબ્યુલરી આપણે લગભગ સ્ટાર્ટિંગના અમુક લેક્ચરમાં જોઈ ગયા છીએ, જેમાં મેં તમને કીધું હતું કે આને રૂટીન યુઝમાં આપણે લેતા હોઈએ. એ બધી પણ આની અંદર છે, પણ એના ડિટેલ મિનિંગ સાથે, એના અકાઉન્ટિંગ મિનિંગ સાથે. અને એની અંદર આપણે વન બાય વન જોતા જઈએ. અમુક નોન વોકેબ્યુલરી આવશે, અમુક અનનોન વોકેબ્યુલરી પણ આવશે. તો જે કંઈ પણ છે આપણે વન બાય વન જોતા જઈએ. તો સૌથી પહેલો જે ટોપિક છે એ છે કેપિટલ. બરાબર, બહુ સિમ્પલ અને જાણવા જેવી વસ્તુ છે કે એન ઇન્વેસ્ટમેન્ટ મેડ બાય ઓનર ટુ કમેન્સ ધ બિઝનેસ. ટુ કમેન્સ એટલે ટુ સ્ટાર્ટ. બરાબર, કોમર્સની અંદર અમુક ટર્મિનોલોજી છે ડાયરેક્ટ એઝ ઇટ ઇઝ યુઝ નથી થતી, એના અમુક વર્ડિંગ છે એ બદલાવી નાખવા આવે. કેમ કે મેં તમને કીધું ટુ સ્ટાર્ટ ઓનર ટુ સ્ટાર્ટ ધ બિઝનેસ જગ્યાએ શું લખ્યું? ટુ કમેન્સ ધ બિઝનેસ ઇઝ નોન એઝ કેપિટલ. બરાબર, તો આ કેપિટલની વાત થઈ. ઓનર જે કંઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરે બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે, બિઝનેસ કમેન્સ કરવા માટે, એને કહેવાય કેપિટલ. તો ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતનું હોઈ શકે? તો ઇન્વેસ્ટમેન્ટ ઇન બિઝનેસ ઇઝ ડન ઇન કેશ ફોર્મ ઓર ઇન ફોર્મ ઓફ એની અસેટ. બે રીતના થઈ શકે. અસેટ એટલે કે કોઈ વ્હીકલ છે ઓનરનું ઘરે પડ્યું હોય જૂનું, કોઈ એની જૂની ઓફિસ પડી હોય, બરાબર, તો એનો યુઝ કરે બિઝનેસ માટે. તો બે રીતના, આઈધર ઇન ફોર્મ ઓફ કેશ ઓર ઇન ફોર્મ ઓફ એની અસેટ. બે રીતના ઇન્વેસ્ટમેન્ટ થઈ શકે. પણ એની કેરેક્ટરિસ્ટિક્સ આપેલી છે. ઓલ ધોઝ આઇટમ્સ આર ઇન્ક્લુડેડ ઇન કેપિટલ વિચ ઇઝ પ્રોવાઇડેડ બાય ઓનર્સ એન્ડ ધેર વેલ્યુ ઇઝ મેઝરેબલ ઇન ટર્મ્સ ઓફ મની. આ બે વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો આ બે કેરેક્ટરિસ્ટિક્સ એની ફૂલફિલ થતી હોય તો આપણે આ કરી શકીએ, બરાબર, એને કેપિટલ કહી શકીએ. અને કેપિટલના ઉપરથી જ એનું એક ઓપોઝિટ વર્ડ છે ડ્રોઈંગ. બરાબર, તો એમાં તમને જે સ્ટાર્ટિંગમાં કીધું છે એ કેપિટલની વાત કરી છે. ફોર ક્રિએશન ઓફ કેપિટલ ઓનર ઓફ બિઝનેસ પ્રોવાઈડ હિઝ પર્સનલ પ્રોપર્ટી ટુ ધ બિઝનેસ. પર્સનલ અસેટ પ્રોપર્ટીઝ ગિવન બાય ઓનર બીકમ અસેટ ઓફ બિઝનેસ. બરાબર, જો શું લખ્યું છે? પર્સનલ અસેટ એટલે કે પ્રોપર્ટીઝ ગિવન બાય ઓનર્સ બીકમ અસેટ ઓફ બિઝનેસ. પહેલા ઓનરની હતી, બરાબર, હવે એ બિઝનેસની થઈ ગઈ છે. ઓનરશિપ બદલાઈ ગઈ છે. પહેલા ઓનર પોતાની નામની હતી, હવે બિઝનેસના નામની થઈ ગઈ. તો આના જ ઉપરથી આ એક્સપ્લેન શું કામ કર્યું? એના ઉપરથી જ તમે ડ્રોઈંગનો મિનિંગ સમજી શકશો. When owner of business withdrew asset from business, પાછી લઈ લઈએ. withdraw assets એટલે કે અસેટ પાછી લઈ લઈએ ફ્રોમ બિઝનેસ. અસેટ એટલે કે ખાલી એક અસેટની જ વાત નથી થતી, એ કેશની વાત પણ કરી છે. કોઈ કેશ લઈ લે, ઘરે લઈ જાય. ગુડ્સ, બરાબર, જે કરિયાણા વાળો હોય એ કરિયાણું લેવા બીજી દુકાને તો જતો ન હોય. સ્ટેશનરી વાળો હોય સ્ટેશનરી લેવા બીજી દુકાને તો જતો ન હોય. તો ગુડ્સ ફોર પર્સનલ પર્પસ, બરાબર, જે એ વેચતો હોય ગામને એ જ વસ્તુ એ પોતાના ઘરે પર્સનલ પર્પસ માટે પણ લઈ જઈ શકે. તો ધીસ ઇઝ નોન એઝ ડ્રોઈંગ. બરાબર, એ કેશ પણ લઈ જઈ શકે, એ ગુડ્સ પણ લઈ જઈ શકે, એ બીજી કોઈ અસેટ પણ લઈ જઈ શકે. તો ત્રણમાંથી કંઈ પણ લઈ જાય ઘરે, બરાબર, પાછું લઈ જાય, વિથડ્રુ ફ્રોમ ધ બિઝનેસ, and it is called a drawing. Drawing indicates capital reduction. આ લાઈન છે ને એ લાઈફ ટાઈમ યાદ રાખજો. Drawing indicates capital reduction. ડ્રોઈંગનો મિનિંગ છે કેપિટલમાં ઘટાડો. રિડક્શન એટલે કે ઘટાડો, રિડ્યુસ થાય છે. ડ્રોઈંગના કારણે કેપિટલ રિડ્યુસ થાય છે. તો એમ કહી શકીએ કે 1 લાખ રૂપીઝનું એનું કેપિટલ છે ને 10,000 રૂપીઝનું ડ્રોઈંગ છે, તો 1 લાખ માઇનસ 10,000 એટલે કે કેપિટલ એનું 90,000 હોય એવું કહી શકાય? ના. ઇન્સ્ટેડ deducting it directly from capital, it is shown separately as a drawing. બરાબર, આ વસ્તુ યાદ રાખજો. કેપિટલમાંથી તમે એને ભલે ડ્રોઈંગથી કેપિટલ રિડ્યુસ થાય છે, એ ક્યારે આપણે જોશું અકાઉન્ટનું, ત્યારે આપણે ફંડ્સ ઓફ પાર્ટ 2 ત્યારે જોશું કેવી રીતના રિડ્યુસ થાય નહીં. પણ અત્યારે તમારે શું યાદ રાખવાનું? ઇન્સ્ટેડ ડિડક્ટિંગ ઇટ ડાયરેક્ટલી ફ્રોમ કેપિટલ, ઇટ ઇઝ શોન સેપરેટલી એઝ અ ડ્રોઈંગ. બરાબર, તો આ વસ્તુ એક તમારે યાદ રાખવાની છે. અને કેવી રીતના આનું પ્રોસેસ કઈ રીતના છે, ક્રિએટ કેવી રીતે, ડ્રોઈંગ કેવી રીતના બને, કેપિટલ ક્રિએટ કેવી રીતના થાય, તો એનો એક નાનકડો કેવો ચાર્ટ અહીંયા આપણી પાસે અવેલેબલ છે. બરાબર, તો સૌથી પહેલાં તો બે પાર્ટીઝ હોય છે, ઓનર અને બિઝનેસ. બરાબર, આ બે લોકો છે.
તો કઈ રીતના કેપિટલ ક્રિએટ થાય છે? તો કે when owners of business provide goods or assets, તો એ બની જશે બિઝનેસ માટે એ કેપિટલ બની જશે, બરાબર. અને આનું એક્ઝેક્ટ ઓપોઝિટ જોવા જાય તો when owners of business withdraws asset or goods for personal use and it become drawing. બરાબર, સમજાય છે શું છે આ કઈ રીતનું છે? બરાબર. અમુક જણાએ લાસ્ટ લેક્ચરમાં ડાઉટ્સ એ પણ પૂછ્યા હતા કે સર ટ્રાયલ બેલેન્સની સાથે બીજો એક વર્ડ હતો એડજસ્ટમેન્ટ. એડજસ્ટમેન્ટ શું છે? તો એડજસ્ટમેન્ટ એવી વસ્તુ છે કે જ્યારે આખા વર્ષમાં ક્યાંથી અમુક ટ્રાન્ઝેક્શન ભૂલાઈ ગયા હોય, રહી ગયા હોય, બરાબર, ને અમુક ટ્રાન્ઝેક્શન તો કરવાના હોય યરના એન્ડ થઈ જાય પછી, તો આવા બધી જે ટ્રાન્ઝેક્શન છે કે જે મિસ થઈ ગયા છે, કે જેના કાંઈ પ્રોબ્લેમ રહી ગયા છે કોઈ પણ રીઝનથી, બરાબર, તો એને કઈ રીતના અકાઉન્ટિંગની અંદર કન્સિડર કરવા? કે અમુક ટ્રાન્ઝેક્શન એવા છે કે યર એન્ડ થાય પછી જ તમે એને કન્સિડર કરી શકો, જેમ કે ડેપ્રિસિએશન. આખું વર્ષ પૂરું થાય પછી જ તમે ડેપ્રિસિએશન યુઝ કરી શકો. શું છે એની અંદર આપણે વોકેબ્યુલરીમાં ડિટેલમાં આવશે ડેપ્રિસિએશનનું, પણ અત્યારે ખાલી સમજી લો એ રીતના. તો આ વસ્તુ છે, આ બધી વસ્તુ છે, આ બધા પોઈન્ટ છે, એ જે યર એન્ડે કરવાના થતા હોય, આફ્ટર ધ યર એન્ડ એ એડજસ્ટમેન્ટ આપવાના થતા હોય, બરાબર. તો એટલા માટે જ આને એડજસ્ટમેન્ટ કહેવાય છે કે ડ્યુરિંગ ધેર તમે એને ના લઈ શકો, અથવા તો ડ્યુરિંગ ધેર લઈ શકતા હોય પણ મિસ થઈ ગયા હોય. તો આવા જે કંઈ પણ એડજસ્ટમેન્ટ કહેવામાં આવે છે, આવા કંઈ પણ ટ્રાન્ઝેક્શનને એડજસ્ટમેન્ટ કહેવામાં આવે, બરાબર. તો આ એક પોઈન્ટ હતો. વોકેબ્યુલરીમાં થોડાક આગળ વધીએ. એક ટોપિક છે સરસ, લાયબિલિટી, બરાબર. આની પણ આપણે ડિસ્કશન કર્યું. ઘણા લોકોના આન્સર આવ્યા હતા કે સર લાયબિલિટી વર્ડનો અમે યુઝ નથી કરતા, બરાબર. તો જોઈએ આપણે શું છે એટલે ખ્યાલ આવી જશે. ડાયરેક્ટલી કદાચ આ વર્ડનો યુઝ આપણે નથી કરતા, પણ ઇનડાયરેક્ટલી ઘણી બધી વાર આપણે કરીએ છીએ. કઈ રીતના છે જો, amount payable by the business for credit purchase of goods, assets or amount payable for borrowed money is known as liability. બરાબર, સિમ્પલ ટર્મ્સમાં કીધું, amount payable by the business for, પછી અહીંયા ઓકે, અહીંયા ફોર પછી કાંઈ પણ રીઝન, અહીંથી રીઝન ચાલુ થાય છે, પણ મેઇન પર્પઝ શું? અમાઉન્ટ પેએબલ બાય ધ બિઝનેસ, બરાબર. અહીંયા એક્સપ્લેન કર્યું છે, ફોર ધ ક્રેડિટ પરચેસ ઓફ ગુડ્સ ઓર અસેટ ઓર અમાઉન્ટ પેએબલ ઓર બોરોડ મની, બરાબર. આ કાંઈ પણ હોય તો એ નોન એઝ લાયબિલિટી, બરાબર. બોરોડ મની હોય કે અમાઉન્ટ પેએબલ હોય, બે વસ્તુ યાદ રાખવાનું હોય. શું કહેવાય ને? લાયબિલિટી કહેવાય. ધીસ અમાઉન્ટ ઇઝ પેએબલ ઇન ફ્યુચર, બટ નેચરલી પેએબલ છે તો ઇન ફ્યુચર જ હોય છે, બરાબર. તો લાયબિલિટી માટે આ ફ્યુચરનો કોન્સેપ્ટ આવો કમ્પલસરી છે. ઇટ ઇઝ ટ્રીટેડ એઝ અ લાયબિલિટી ટિલ ઇટ ઇઝ નોટ પેઇડ બાય ધ બિઝનેસ, બરાબર. ક્યાં આ લાયબિલિટી કન્ટિન્યુ ક્યાં સુધી રહેશે? ટિલ ઇટ ઇઝ નોટ પેઇડ બાય ધ બિઝનેસ, ત્યાં સુધી લાયબિલિટી કન્ટિન્યુ રહેશે. ઓકે, લાયબિલિટી ખાલી સમજવા માટે આટલું સમજાય, પણ બહુ ડિટેલ કન્સેપ્ટ છે, બહુ વાસ્ટ કન્સેપ્ટ છે, બરાબર. અને જાણવા માટે બહુ ટાઈમ જોઈએ. ખાલી તમને બેઝિક ગ્લિમ્સ આપું કે લાયબિલિટીના ટાઈપ્સ, બરાબર. આટલા ટાઈપ્સ છે એના, બરાબર. કે ઓન ધ બેઝ ઓફ રિલેશન ઇન્ટરનલ લાયબિલિટી, એક્સટર્નલ લાયબિલિટી હોઈ શકે, અને ઇન્ટરનલમાં પણ કરંટ નોન કરંટ હોય, ને એક્સટર્નલમાં પણ કરંટ નોન કરંટ લાયબિલિટી હોય. તો આ બધું શું છે જો કે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. અત્યારે આ હજી ડિટેલમાં નથી જાઉં, અમુક હજી ડાઉટ્સ છે લાસ્ટ લેક્ચરના, એ આપણે જોવા છે. એક ડાઉટ એવો હતો કે લાસ્ટ લેક્ચરમાં આપણે થોડુંક ડિસ્કશન કર્યું હતું કે આપણે બે ટર્મિનોલોજી એમાં આવી હતી કે ભાઈ રેગ્યુલેટરી બોડીઝ અને પ્રોફેશનલ બોડીઝ. તો રેગ્યુલેટરી બોડીઝ એટલે એવા ઇન્સ્ટિટ્યૂટ છે કે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બનાવતા હોય, બરાબર. જેમાં મેં તમને એક્ઝામ્પલ પણ આપ્યા હતા કે રેગ્યુલેટરી બોડીઝની અંદર તમે કહી શકો કે IRDA, ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી, બરાબર. તો ઇન્સ્યોરન્સનું બધું છે મેનેજમેન્ટ આ કરતા હોય, એના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન આ બનાવતા હોય. RBI છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, તો બેન્કિંગ માટેના રૂલ્સ બનાવતા હોય, બરાબર. સેબીનું એક્ઝામ્પલ આપ્યું, સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા, સેબી, બરાબર. તો આ બધા રેગ્યુલેટરી બોડી છે કે જે રૂલ્સ બનાવતા હોય, અને એ બધાએ ફોલો કરવાના, એની અંડરમાં આવતી કંપનીએ ફોલો કરવાના હોય. ઇન્સ્યોરન્સની કંપનીએ બધા IRDAના રૂલ ફોલો કરવાના હોય, બેંકે RBIના રૂલ ફોલો કરવાના હોય, કંપનીઝ અલગ અલગ હોય એને સેબીના રૂલ ફોલો કરવાના હોય.
તો આ બધી રેગ્યુલેટરી બોડીઝ. અને પ્રોફેશનલ બોડીઝમાં મેં તમને એક્ઝામ્પલ આપ્યા હતા ICAI, બરાબર, પછી ICSI, પછી ICWAI, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયા, ઇન્સ્ટિટ્યૂટ ઓફ કંપની સેક્રેટરી ઓફ ઇન્ડિયા, ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોસ્ટ એન્ડ વર્ક્સ એકાઉન્ટન્ટ ઓફ ઇન્ડિયા, પછી તમે સાંભળેલું છે IIM, IIT, બરાબર, આ સાયન્સ માટેનું છે, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. તો આ બધા છે. તો આ પ્રોફેશનલ બોડીઝ છે કે જે રિસ્પેક્ટિવ, જેમ કે આમાં અકાઉન્ટિંગમાં, આમાં લોની અંદર, આમાં કોસ્ટની અંદર, આમાં મેનેજમેન્ટની અંદર, આમાં ટેકનોલોજીની અંદર, કે એની અંદર બધા પ્રોફેશનલ લોકોને ડેવલપ કરે, ટ્રેન કરે, ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે આ બધા. તમે સિમ્પલ ટર્મ્સમાં કહેતો તો કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, જે તમને શીખડાવે કે કેવી રીતના આ બનવું, CA કેવી રીતના બનવું, CS કેવી રીતના બનવું, MBA કેવી રીતના બનવું. તો એના માટેના જે કે પણ કોર્સીસ છે એ આ લોકો હલાવતા, એને કહેવાય પ્રોફેશનલ બોડીઝ, બરાબર. બહુ અઘરા કોર્સીસ હોય આ બધા. આમાં એડમિશન લેવું જ ઘણી વાર તો અઘરું થઈ જતું હોય. ઓકે, આમાં આ ત્રણેયમાં એડમિશન લેવું કાંઈ અઘરી વાત નથી, બરાબર. ગમે ત્યારે તમે લઈ શકો, ત્યારે આમાં તો એડમિશન જ અઘરું છે, બરાબર. તો અલગ અલગ ત્રણના લોકોના નામ ખ્યાલ જ છે. તો આ રેગ્યુલેટરી બોડીઝ અને પ્રોફેશનલ બોડીઝ, બરાબર, આ બેનો ડિફરન્સ છે. તો એક ડાઉટ આ હતો. વચ્ચે આપણે એક આનું લાયબિલિટીનું ડિસ્કશન લઈ લઈએ કે ભાઈ ઇન્ટરનલ લાયબિલિટી, બરાબર, ઓન ધ બેઝ ઓફ રિલેશન અહીંયા છે. ઇન્ટરનલ લાયબિલિટી કઈ રીતના છે તો કે ઓનર અને બિઝનેસ, ઓનર અને બિઝનેસ વચ્ચે જે લાયબિલિટી ક્રિએટ થાય, ઓનરે બિઝનેસ માટે કંઈ પેએબલ હોય કે બિઝનેસ ઓનર માટે કંઈ પેએબલ હોય, બરાબર. ઓનરે બિઝનેસ માટે પેએબલ હોય તો એ લાયબિલિટી નથી, પણ બિઝનેસને ઓનર માટે પેએબલ હોય, બરાબર, એટલે કે આ વે જે છે એ લાયબિલિટીનો વે ક્રિએટ થાય. બિઝનેસે કાંઈ પે કરવાના બાકી છે ઓનરને, તો ઇન્ટરનલ લાયબિલિટી ક્રિએટ કરે. અને આમાં જે બિઝનેસને કોઈ બીજા કોઈ વ્યક્તિને, ઓનર સિવાયના કોઈ વ્યક્તિને કાંઈ પે કરવાના છે તો એક્સટર્નલ લાયબિલિટી. અને કરંટ અને નોન કરંટનું તો બહુ સિમ્પલ છે સમજવું. તો કરંટ એટલે તમે કહી શકશો લેસ ધેન 12 મંથ માટે, બટ નેચરલી ગ્રેટર ધેન 12 મંથ માટે, બરાબર. સેમ વસ્તુ અહીંયા લાગુ પડે કરંટને. આ એક જ લોજિક યાદ રાખો, એટલે કરંટ, નોન કરંટ, લાઈફ ટાઈમ તમારે ક્યાંક આગળ ઘણી બધી વાર આવશે. 12 સુધી તમારો પીછો નહીં, કદાચ કોલેજમાં આવશે આખું કરંટ લાયબિલિટી, નોન કરંટ લાયબિલિટી. પણ એક જ લોજિક યાદ રાખી શકો, લેસ ધેન 12 મંથ માટે હોય એટલે કરંટ લાયબિલિટી, ગ્રેટર ધેન 12 મંથ માટે હોય એટલે નોન કરંટ લાયબિલિટી, બરાબર. તમે આને શોર્ટ ટર્મ લાયબિલિટી અને લોંગ ટર્મ લાયબિલિટી પણ કહી શકો, બરાબર. શોર્ટ ટર્મ, લોંગ ટર્મ એવું પણ કહી શકો, પણ પ્રોફેશનલ વર્ડ આ છે, બરાબર. તો યાદ રાખવા. બસ, તો આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આગળ વોકેબ્યુલરી આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. ઓકે, હજી એક ડાઉટ યાદ આવ્યો કે લાસ્ટ લેક્ચરમાં જે એક ડાઉટ પૂછેલો હતો કે વાઉચરનો યુઝ શું છે, બરાબર, કે સ્ટેપ અકાઉન્ટના જે સ્ટેપ આપણે જોયા હતા એની અંદર વાઉચર છે એ શું કામ આવે. તો કે વાઉચર જ એનું બેઝિક સ્ટેપ એ છે કે એના ઉપરથી જોઈને, ધારો કે તમારી પાસે એક વાઉચર છે, સે ફોર એક્ઝામ્પલ સ્ટેશનરી એક્સપેન્સ પેઇડ ₹500નું વાઉચર છે, 500 રૂપિયાનું સ્ટેશનરીનું વાઉચર છે. તો વાઉચરની અંદર ડેટ લખેલી હશે, એ ડેટ એ તમારે સ્ટેશનરી એક્સપેન્સની એન્ટ્રી જર્નલ બુકમાં કરવાની થાય, બરાબર. આ એક્સપેન્સનું વાઉચર છે. આવી રીતના બીજા કોઈ પણ વાઉચર હોય, લાઇટ બિલ પે કર્યું હોય, પેમેન્ટના વાઉચર, મોસ્ટલી વાઉચર પેમેન્ટના હોય. બિલ, મેં તમને કીધું વાઉચર એટલે કે બિલ, તો બિલ મોસ્ટલી આપણે પે કર્યા એના માટેના જ હોય, બરાબર. તમે કંઈ પણ આવા બિલ લીધેલા છે તો એ પણ વાઉચર જ છે, ને એની પણ અકાઉન્ટિંગ એન્ટ્રી કરવા માટે બેઝિક જરૂર. એકચ્યુઅલી તમારા ટ્રાન્ઝેક્શન છે એને તમે કહી શકો. વાઉચર ઇઝ યોર ટ્રાન્ઝેક્શન, કે તમને ખબર પડે એના ઉપરથી કે તમે શું કર્યું છે, બરાબર. અને એ એનાલિસિસ કરીને તમે એને કઈ બુકમાં એન્ટ્રી કરશો, બરાબર. બીજો એક ડાઉટ એ હતો કે ભાઈ સબસિડરી બુક્સ ની વાત છે કે તમે કીધું 9 બુક છે, તો કઈ કઈ બુક છે. તો કે આપણે સબસિડરી બુક્સ અત્યારે કેટલું ડિટેલમાં જાણવાની જરૂર એટલે નથી, કારણ કે આનું આખું એક ચેપ્ટર આવે છે 9 સબસિડરી બુક્સનું. આખું સિંગલ ચેપ્ટર નથી, અલગ અલગ છે. જેમ કે જર્નલ એન્ટ્રી અલગ છે, બરાબર. પછી પરચેઝ બુક, પરચેઝ રિટર્ન બુક, સેલ્સ બુક, સેલ્સ રિટર્ન બુકનું અલગ ચેપ્ટર છે, બરાબર. અને
બિલ્સ રિસીવેબલ બિલ્સ પેએબલ બુક નું તમારે ખાલી 2 પેરેગ્રાફ જ આવે આખા સિલેબસની અંદર, એ બુક ભણવાની આવતી નથી. બરાબર. એક કેશ બુકનું આખું ચેપ્ટર છે જેમાં પેટી કેશ બુક પણ આવી જાય છે, પણ એ પણ ત્યાંથી ડિટેલમાં તમારે નથી આવતી. કેશ બુક ડિટેલમાં આવે છે, પેટી કેશ બુક તમારે ત્યાંથી ડિટેલમાં આવતી નથી. એક જર્નલ પ્રોપરનું ચેપ્ટર છે. બરાબર. તો ઓલમોસ્ટ તમે ગણો તો પરચેસ બુક, પરચેસ રિટર્ન બુક, સેલ્સ બુક, સેલ્સ રિટર્ન બુક, બિલ્સ રિસીવેબલ બુક, બિલ્સ પેએબલ બુક, કેશ બુક, પેટી કેશ બુક અને જર્નલ પ્રોપર. આ 9 છે. મોસ્ટલી તમારે પાર્ટ 1માં બધી બુક્સ ભણવામાં આવે છે. તો એના વિશેની ડિટેલ આપણે જે તે રિસ્પેક્ટિવ ચેપ્ટરમાં જોશું, એટલે હું ત્યારે ડિટેલમાં એક્સપ્લેન નથી કરતો. ખાલી નામ તમને મેં 9 કીધા છે. ઓકે. આજની તારીખે તો એમ જ કહે કે 8 જ છે. પેટી કેશ બુકને તો એ ગણતા પણ નથી સબસિડિયરી બુક્સની અંદર. તો આ બધા તમારા લાસ્ટ લેક્ચરના ડાઉટ્સ ને આ 2-3 ટર્મિનોલોજી આપણે જોઈ. બરાબર. આની અંદર કાંઈ ડાઉટ્સ હોય તો એ પણ તમે મને મેસેજ અથવા તો કમેન્ટ્સમાં તમે મને કહી શકશો. આ નંબર ઉપર તમે મને વોટ્સઅપ કરી શકશો. તો આજનો લેક્ચર આપણે અહીં સુધી જ રાખીએ છીએ. થેન્ક યુ ફોર ટુડે.